Friends, in comparative degree, today we will learn about using the words more. Suppose if I say, she is beautiful, Hema is beautiful, Ankita is beautiful. હવે મારે એ શબ્દની અંદર બ્યુટીફુલર શબ્દ વપરાતો નથી. અંકિતા ઇઝ મોર બ્યુટીફુલર દેન હેમા તેવું વાક્ય જો બોલવું તો એડજેક્ટિવમાં એવા ઇંગ્લિશની અંદર દેર ઇઝ નો સચ વર્ડ્સ. વેન વી કમ્પેર ટુ પર્સન્સ ઇન સચ પર્ટિક્યુલર એડજેક્ટિવ then we use more. So, here we are going to learn today adjectives comparative degree using the words more. Okay, let us see what is this. When we compare two people, places or things using a longer adjective, we use more plus adjective plus than. તો અહીં આપણે જોઈશું the fundamental rule while using more, the thing is that more plus adjective plus than. So, he is more careful than his brother. The another word is the swan is more beautiful than the goose. The computer is more expensive than the radio. Ram is more obedient than his sisters. Sam is more excited than his swimming coach about the competitions. અને હવે મારે કોઈ શહેરની બે તુલના કરવી છે દાખલા તરીકે તો હું શું કહીશ કે બોમ્બે ઇઝ મોર એક્સપેન્સિવ ધેન કલકત્તા. તો મતલબમાં બોમ્બે જે શહેર છે એ કલકત્તા કરતાં અતિ મોંઘું છે, વધારે મોંઘું છે. તો આપણે આ રીતે શબ્દો આપણે વાપરીશું. તો મિત્રો આ જે શબ્દો છે એની અંદર એવા એડજેક્ટિવ છે કે જેની અંદર ઈઆર લગાડીને એના પ્રત્યયથી એ શબ્દોને આપણે તુલનાત્મક રીતે તુલનાત્મક ડિગ્રી મતલબમાં કમ્પેરેટિવ ડિગ્રીના અર્થની અંદર આપણે નથી વાપરતા. એના માટે જે બીજો શબ્દ આપણે જોઈએ છે તો એ જે શબ્દ છે એ મોર છે અને મોર વાપરવાથી એ એડજેક્ટિવના રૂપની અંદર એ વાક્ય રચના પૂર્ણ થતી હોય છે. તો મિત્રો માનું છું આને લગતી અંતર્ગત આપણી પાસે એક્સરસાઇઝ છે, એક્સરસાઇઝ પણ આપણે કરીશું અને એનાથી તમારી પોતાની વાક્ય રચના વધારે સુદૃઢ બનશે. You will be able to strengthen your skill using different and varieties of sentences while undergoing with the process when we take up the test. So, there are tests which we are going to take in every such chapter. એની અંદર આપણે પ્રી ટેસ્ટ લઈશું, પોસ્ટ ટેસ્ટ લઈશું અને એની સાથે એના પૂર્વે આપણે આ બધી થિયરી જોઈશું. તો હું માનું છું કે તમને બહુ સરળતાથી આવડી જશે. તો મિત્રો થેન્ક યુ. Dear students, now we will do the exercise for the chapter which we learnt. વાલા વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે વિષય શીખ્યા તેનું સ્વાધ્યાય એટલે કે તેની એક્સરસાઇઝ